Hello friends, today we discuss Unit 2, The Human Robot, Manaviya Yantra Manav. Friends, you have seen many robotic films and you know the function of robots very well. So, in the pre-task, all of us must have used remote control to operate a TV or music player. Do you know how they work? Aa muddo tame je remote control thi amuk tools instrument che e control karo cho to tamara partner sathe gharna member sathe tame ena vishe ni discuss kari shako. Second, tamne pre task ma aapyu che, read the names and function of some robots. ઘણી જાતના રોબોટ્સ છે એ શું કામ કરે છે તમે હવે ટીવીના માધ્યમથી પણ જુઓ છો કે રોબોટ્સ શું કામ કરે છે. હવે ડૉક્ટર લેસ ઓપરેશન થિયેટર પણ થઈ ગયા છે, રોબોટની મદદથી ક્રિટિકલ ઓપરેશન પણ કરી શકે છે. તો અહીંયા તમને પ્રી ટાસ્કની અંદર જુદા જુદા રોબોટ્સના નામ આપ્યા છે. મોલેય છે, ન્યુરોરમ છે. ન્યુરોરમ છે એ બ્રેઇન મગજને લગતા છે, એ ક્રિટિકલ ઓપરેશન કરે છે. સી સ્વામ છે, એ રોબોટ છે એ દરિયાની અંદર જે ઓઇલ છે એનાથી કેટલાય દરિયાઈ પ્રાણીઓને છે એ બચાવે છે, આ કામ કરે છે. ડેપ્થ એક્સ છે, એ ઊંડાણની અંદરથી બધું માપ લે છે, એના વિશેની ચર્ચા છે. મિલો અથવા માઇલો નામનો જે એ રોબોટ છે એ એમનો અર્થ જ મર્સીફુલ થાય છે, દયાળુ છે. એ બાળકો માટે, બાળકોને છે એ લર્નિંગનું કામ કરે છે. તો આવા ડિફરન્ટ રોબોટ્સની અહીંયા તમને પ્રી ટાસ્ક પી ટુની અંદર થોડા નામ આપ્યા છે, એ તમે અભ્યાસ કરજો, એના વિશેની માહિતી મેળવજો. તો ટુડે વે લર્ન યુનિટ 2 હ્યુમન ધ હ્યુમન રોબોટ. આઈ રીડ ધ લેસન એન્ડ એક્સપ્લેન યુ. May I help you, sir? Grant the short, narrow-eyed salesman inside the super robot plaza. Super robot plaza, ત્યાં રોબોટનું વેચાણ થાય છે. એ સુપર રોબોટ પ્લાઝાની અંદર ત્યાંના એક સેલ્સમેને ઝીણી આંખો કરી અને ત્યાં આવનાર કસ્ટમરને પૂછે છે કે હું તમને શું મદદ કરી શકું. વેલ, પ્રેમ ચોપરા રિસ્પોન્ડેડ, I wish to purchase a robot. પ્રેમ ચોપરા એ કસ્ટમર છે, કસ્ટમર મીન્સ ગ્રાહક. તો પ્રેમ ચોપરા એમને પ્રત્યુત્તર આપે છે કે મારે એક રોબોટ પરચેઝ, પરચેઝ મીન્સ ખરીદવો છે. ફોર હેલ્પ સર, કમ્પ્લીટેડ ધ સેલ્સમેન. હજુ સેલ્સમેન્સ એ વાક્ય પૂરું કરે કે કઈ મદદ, ક્યાં કામ માટે. દેટ ઇઝ અવર સ્પેશિયાલિટી, એ અમારી ખાસ વિશેષતા છે. We manufacture efficient robots for industries, construction companies, plumbing and cleaning, caretakers. They are designed for only specialized work. એ પેલો સેલ્સમેન છે એ સમજાવે છે. વી મેન્યુફેક્ચર, મેન્યુફેક્ચર મીન્સ અહીંયા બનાવીએ છીએ અથવા એને પ્રોડક્ટ કરીએ છીએ. એફિશિયન્ટ રોબોટ્સ ફોર ઇન્ડસ્ટ્રીઝ, કંપનીઓ માટે. કન્સ્ટ્રક્શન કંપનીઝ, બાંધકામ કરતી કંપની માટે. પ્લમ્બિંગ, પાઇપ ફિટિંગ માટે. ક્લિનિંગ, સફાઈ માટે. કેરટેકર, કેરટેકર મીન્સ સંભાળ રાખવી. દે આર ડિઝાઇન ફોર ઓનલી સ્પેશિયલાઇઝ વર્ક. આ વિશેષ કામ માટે અમે આવા વિશિષ્ટ રોબોટની રચના કરીએ છીએ. અવર બેસ્ટ વન આર ફોર કસ્ટમર્સ લાઇક યુ, ફોર ધ હોમ. તમારા જેવા ગ્રાહક માટે અમારા ખાસ વિશિષ્ટ એવા રોબોટ છે. ઈ સ્પોક લાઇક આ, જે ઘરનું કામ કરી શકે એવા રોબોટ અમે ખાસ બનાવીએ છીએ. ઈ સ્પોક લાઇક આ રેકોર્ડેડ પ્રોગ્રામ, જે એની દરરોજની ખાસિયત હોય, જાણે કે રેકોર્ડ કરેલો હોય એ પ્રમાણે એ સેલ્સમેન બોલે છે. યસ, દેટ ઇઝ વોટ આઈ વોન્ટ. પ્રેમ ચોપરા સ્પોક ઇન અ બિઝનેસ લાઇક ફેશન. એક વ્યાપારિક ઢબની અંદર, બિઝનેસ લાઈક ફેશન મીન્સ વ્યાપારિક ઢબે
प्रेम चोपड़ा पण जवाब आपे छे, हाँ, मारे पण एवोज जे घरकाममां मददरूप थाय एवोज रोबोट जोईए छे, प्लीज कम धीस वे. सेल्समैन कहे छे के आ बाजू आवो. लेड हिम थ्रू अ ब्राइटली लिट रिचली कार्पेटेड गैलरी इन टू अ ह्यूज डोम शेप. डोम शेप एटले गोड़ाकार गुंबज आकारना एक હોલની અંદર એમને લઈ જાય છે. ત્યાં એ હોલ છે બ્રાઇટલી લિટ, ખૂબ પ્રકાશિત હોય છે, રિચલી કાર્પેટેડ, અને ત્યાં મોંઘા એવા ગાલીચા જાજમ પાથરેલી હોય છે, ગ્લોવિંગ વિથ ફ્લોરોસેન્ટ લાઇટ, અને ત્યાં એ પ્રકાશથી ઝળહળતો આ આખી પરસાળ અથવા હોલ હોય છે. ધ રાઇટ કોર્નર એપિયર ટુ બી ક્રાઉડેડ વિથ રોબોટ્સ ઇન મેટાલિક સિલ્વર, ઇલેક્ટ્રિક બ્લુ એન્ડ ગ્રીન. ત્યાં ખૂણાની અંદર એ જુદા જુદા પ્રકારના રોબોટ હોય છે, અને એ રોબોટ છે એ મેટાલિક સિલ્વર ચાંદી જેવા કલરના, ઇલેક્ટ્રિક બ્લુ કલર ભૂરા કલરના, ગ્રીન કલરના, આવા ત્યાં એ ખચો ખીચોખીચ આ હોલ ભરેલો હોય છે. સમ વેર મૂવિંગ એબાઉટ ઇફ એઝ પ્રેક્ટિસિંગ ટુ વોક વાઇલ સમ સ્ટૂડ સ્ટીલ સ્વિચ આઉટ ઓફ ઓપરેશન. મૂવિંગ એબાઉટ, કેટલાક રોબોટ છે એ આમ તેમ ચાલતા હતા, જાણે કે ચાલવાની પ્રેક્ટિસ કરતા હોય, અને કેટલાક રોબોટ છે બંધ હતા એટલે એ એમને સ્થિર સ્ટીલ સ્ટીલ લઈ ગયા, એનો મતલબ થાય છે સ્થિર ઊભા હતા. જસ્ટ એઝ પ્રોમ ચોપરા સ્ટેપ્ડ ઓન ધ થ્રેશોલ્ડ. થ્રેશોલ્ડ એ નવો શબ્દ છે તમારા માટે, એ થ્રેશોલ્ડનો શબ્દ થાય છે ઉમરો. જેવા એ હોલમાં એ એન્ટર થવા જાય છે, ઉમરામાં પગ મૂકે છે, વન ઓફ ધ રોબોટ સ્વિફ્ટલી કેમ ફોરવર્ડ. એક રોબોટ છે ઝડપથી આગળ આવે છે. ગુડ ડે સર, એમને દિવસની શુભકામના પાઠવે છે. વેલકમ ટુ સુપર રોબોટ પ્લાઝા. આ સ્વાગત કોણ કરે છે? રોબોટ. રોબોટને એકચ્યુઅલી પ્રોગ્રામ આપેલો છે, અને પ્રોગ્રામ મુજબ એ રોબોટ છે એ કામ કરતા હોય છે. વી હોપ યોર વિઝિટ હિયર પ્રૂવ વર્થ વાઇલ. મને આશા છે કે તમારી અહીંની મુલાકાત છે એ સફળ રહેશે. ધ સિલ્વર રોબોટ સેઇડ ઇન અ મેટાલિક વોઇસ. જે એમનો ધાતુના રણકારવાળો વોઇસ છે એનાથી એ બોલે છે. બ્રિલિયન્ટ મંબલ્ડ પ્રેમ ચોપરા. પ્રેમ ચોપરા છે એ બોલી જાય છે, ઉત્તમ ગણગણે છે. સમ વોટ બિવિલ્ડર, થોડોક મૂંઝાયેલો છે, થોડોક એ આશ્ચર્યમાં ચકિત છે કે રોબોટ છે એ આ રીતે કોઈ વ્યક્તિનું સ્વાગત કરી શકે, અને એ આ રીતે ઉત્તમ કામ એવું બોલી જાય છે. ધ સેલ્સમેન ગેવ અ પ્રાઉડ સ્માઇલ એઝ હી હેડેડ ટુવર્ડ્સ એન આઇસોલેટેડ રોબોટ ઇન અ મેટાલિક બ્લુ. જ્યારે પ્રેમ ચોપરા એવું બોલે છે કે બ્રિલિયન્ટ આ કામ એમને પસંદ પડ્યું, ત્યારે સેલ્સમેન છે એ પ્રાઉડ સ્માઇલ ગર્વથી સ્માઇલ સ્મિત આપે છે, અને એમને લીડેડ હેડેડ ટુવર્ડ્સ આ આઇસોલેટેડ રોબોટ. આઇસોલેટેડ મીન્સ એક છૂટો રાખેલો, અલગ રાખેલા રોબોટ તરીકે પોતાનું મોં ફેરવે છે. જે રોબોટ મેટાલિક બ્લુ કલરનો હોય છે, ભૂરા કલરનો હોય છે. ધીસ વન ઇઝ પરફેક્ટલી પ્રોગ્રામ ટુ ફંક્શન ઇન હાઉસ હોલ્ડ. આ અને એ સેલ્સમેન સમજાવે છે કે આ રોબોટને અમે સંપૂર્ણપણે ઘરના કાર્યની અંદર મદદરૂપ થાય એવી અમે એની ડિઝાઇન કરી છે, અથવા એવો એને અમે પ્રોગ્રામ સેટ કર્યો છે. જેવું કે ક્લિનિંગ, સાફ સફાઈ, એરેન્જિંગ, ગોઠવણી કરવી, કલેક્ટિંગ ગ્રોસરીઝ ફ્રોમ ધ સુપર માર્કેટ, બજારમાંથી ગ્રોસરી કહેતા કરિયાણું લઈ આવવું, રિલેટિંગ યોર પ્રોગ્રામ ઓન ટીવી. તમને જે પ્રોગ્રામ ટીવી ઉપર જોવો છે એનું પ્રસારણ તમને ગોઠવી આપવું, એન્ડ સિલેક્ટિંગ ન્યૂઝ ઓફ યોર ઇન્ટરેસ્ટ ફ્રોમ ધ પેપર. અને ન્યૂઝ પેપરમાંથી તમારા મનપસંદ છે એ ન્યૂઝ તમને સિલેક્ટ કરી આપવા, ગોતી આપવા, આ બધું કામ છે એ રોબોટ કરે છે. ધ સેલ્સમેન પોઝ ફોર ધ બ્રીથ. પોઝ મીન્સ અટકવું, બ્રીથ એટલે શ્વાસ લેવા માટે. સેલ્સમેન થોડીક વાર શ્વાસ લેવા માટે અટકે છે, એન્ડ કન્ટિન્યુડ, અને ફરી પાછું બોલે છે. ઓલ યુ નીડ ઇઝ ધ રિમોટ કંટ્રોલ મોનિટર ફોર કમાન્ડ. તમારે ફક્ત આદેશ આપવા માટે રિમોટ કંટ્રોલ મોનિટરની જરૂર પડે છે. આગળ સેલ્સમેન વાત કરે છે. યુ મીન સિટિંગ એટ હોમ આઈ કેન કમાન્ડ ધ રોબોટ
in the city market, asked Prem Chopra. Jare salesman abadu explain kare che, tar Prem Chopra emne prashna puchhe che. Tamaro kevano matlab evo che, ke sitting at home, ghare betha betha, I can command the robot in the city market, ke je robot city bazaar ni andar kaam kare che, emne hu ghare betha betha command, adesh, hukam api shaku. It operates within a, ana jawab ma salesman ke che. It operates within a limited radius of a kilometer. Radius means trijya. To salesman ne samjave che, ke e a remote control thi, ek kilometer ni trijya ni andar, ni trijya ni maryada ni andar, tame enu sanchalan kari shako cho, operate kari shako cho. By the way, this one is called RAMSIM070. The salesman explained. Salesman ne samjave che, ke a robot ne ame RAMSIM070 naam apelu che. Emni olak che. Prem Chopra nodded. Nodded means mathu halau, ane dunau. Prem Chopra potanu mathu dunave che. The salesman demonstrated the gait, grip, movement and some program function. Salesman demonstrate karu, it means nidarshan karu, dekhadu. Tame koi pan vastu lavo cho ghare to enu demonstration karva mate salesman tya aave che. To that is the demonstrated. To salesman che emni gait, gait means chalvani reet kevi che. Eni grip, grip means pakad kevi che. Movement, eni halan chalan kevu che. And some program function, ane eni indar che ene program, karya mate no program apelu che. E badu ene samjave che, athva darshave che. Everything was well tuned and fixed. Darek babat, eni indar sari rite gotveli hati, eni indar susajjati. Prem Chopra seemed satisfied with the deal. Prem Chopra ne aa kharidi karvanu athva to aa sodo che emne pasand padyo ke aa robot kharidvama vandho nathi ane santosh thayo. I must tell you, salesman ne agal samjave che, mare tamne janavu joiye, like all robots, badha robot ni mafak, and adhering to the discipline of robotics, aa paragraph upar khas dhyan aapjo. Like all robots, bija badda robot ni mafak, and adhering to the disciplines of robotics, and robotic science na, niyam anusar, any shist anusar, RAMSIM has an inbuilt system of three principles. Ma aya shabda upar khas dhyan apo, principles. Siddhant, naike principal, P-A-L nathi, P-L-E. PAL, principal hoy to head, chief, mukhya vyakti thai. Pan principal atle siddhant thi jase. To bolvama pan dhyan rakhjo, ane lakhvama pan khas dhyan rakhjo. Spelling mistake na thai. To e robotics science ni je shist che, ene adhare. E RAMSIM 017 has an inbuilt system of three principles. Any and the tron siddhantone avri leva mavache, atwa ema program appa mavache, e tron siddhantne adhare. Ema first, the robot will obey his master. Pello principle ache, ke robot hamesha emni malikni agnano adeshno palan karse, ene follow karse. Second, the robot will not harm humans. Robot kyare, human means manavjat, manavjat ne nukshan pochar se nahi. And third, the robot will not take harm to self. Robot potani jat ne pan nukshan karse nahi. Again I explain, there are three principles. Kya che? Pelo, robot will obey his master, ina malik ne agnanu palan karse. Robot will not harm humans, manav jatne nukshan nahi pochade, and robot will not take harm to self, potani jatne pan nukshan karse nahi. Prem Chopra heard the first principle, emne pehlo siddhant sambhlyo Prem Chopraye, and it impressed him, ane enathi khub prabhavit thayo. He didn't take notice of other two. Aa vakya phari dhyan apo. He didn't take notice of other two.
बाकीना बे सिद्धांत पर एमने ध्यान आपियो नहीं. He nodded delightedly. Delightedly means आनंदपूर्वक. ए खुश थयो अने पोतानु माथु हलावियो. And assigned the self deed and contract of no misuse of robot. Contract, contract means करार. अने आ रोबोट नो कोई दुरुपयोग, misuse means दुरुपयोग नहीं थाय. ए करार ऊपर ने assign अटले के पोते सही करी आपी. He had now got a servant and an accomplice. हवे एने एक नौकर मड़ी गयो, servant. अने and an accomplice. Accomplice means अया सागरित लख्युचे. सागरित means एवा काममा जे न करू जो एवा काममा साथ सहकार आपना ए एने एक नौकर पन मड़ी गयो ने एक सागरित पन मड़ी गयो. If Ram say 070 my robot can shop for groceries. अरे प्रेम चोपड़ा ने एक विचार आवे छे के जो राम सिंह 070 मारो रोबोट कैन शॉप फॉर ग्रोसरी जो एक ग्रोसरी करियाणो खरीदी सकते हो देन वाई नॉट फॉर बेटर थिंग्स लाइक ज्वेल्स. तो शा माटे कीमती वस्तुओं जेवा के रत्नों हीरा न खरीदे छे. थॉट प्रेम चोपड़ा. प्रेम चोपड़ा ने एक आवो विचार आवी गयो. इन द मार्केट रोबोट्स कैरिंग हेवी पैकेट्स. अपने मार्केट नी अंदर अपने इंडिया में ओछु जोवा मळे छे पर मार्केट नी अंदर रोबोट्स कैरिंग हेवी पैकेट्स आवा वजनदार पैकेट्स उचकता होय. बाइंग थिएटर टिकट्स. टिकट्स खरीदवा माटे उभा होय. कैरिंग ग्रोसरीज टू द कार्स वेर कॉमन साइट कार सुधी करियाणू लई आवता होय आ सामान्य दृश्य छे. बट स्टील स्ट्रेंज एंड अम्यूजिंग सर्वंट. हजू रोबोट अपना माटे स्ट्रेंज विचित्र अने आश्चर्य पमाड़े एवा नौकरना रूप में छे. राम सिंह 070 वॉज थ्रूली एफिशियंटली. ए एकदम सक्षम कार्यक्षम एवो आ रोबोट छे. विथ ट्रेमेंडस स्पीड. ट्रेमेंडेंस एटले अतिशय. एनी स्पीड अतिशय छे साथे साथे एक्यूरेसी એટલે કે એના કામમાં ચોકસાઈ પણ છે. હી કલેક્ટેડ ધ ગ્રોસરી ઇન ટુ શોપિંગ ટ્રોલી. એ શોપિંગ ટ્રોલીની અંદર બધી વસ્તુ ગ્રોસરી કરિયાણું ભેગું કરી શકે છે. એન્ડ પોઝ ફોર કર્યું એન્ડ પોઝ ફોર નેક્સ્ટ કમાન્ડ અને બીજા આદેશની રાહ જોઈને ઊભો. 2 kilograms ઓફ મેંગોઝ રાઈપ એન્ડ જ્યુસી. ત્યાં એમને કમાન્ડેડ પ્રેમ ચોપરા ફ્રોમ અ ડિસ્ટન્સ. પ્રેમ ચોપરા થોડાક દૂર ઊભો રહીને એમને બીજો આદેશ આપ્યો. રાઈપ એન્ડ જ્યુસી એટલે કે પાકી અને રસદાર 2 kilograms કેરી લઈ લે. સીઈંગ અ હ્યુજ પાઇલ્સ ઓફ મેંગોઝ પ્રેમ ચોપરાએ દૂરથી એક પાઇલ. પાઇલ મીન્સ ઢગલો. કેરીનો ઢગલો જોઈ અને રોબોટને આદેશ આપે છે કે સરસ મજાની પાકી અને રસદાર 2 kilo કેરી ખરીદી લે. ઇન નો ટાઈમ જરા પણ સમય બગાડ્યા વગર રામસિંહ 070 હેડ કલેક્ટેડ ધ બેસ્ટ વન. એમાંથી સારી મજાની કેરીઓ છે એણે પસંદ કરી લીધી. પે એટ ધ કેશ કાઉન્ટર. પ્રેમ ચોપરા સ્પોક ઇન ટુ કમાન્ડર અને પ્રેમ ચોપરાએ એમને આદેશ આપ્યો કે તો પે પે એટલે કે બિલ ચૂકવું. બિલ ચૂકવી આપ. રામસિંહ 070 ફોલોડ પ્રેમ ચોપરા લાઈક અ ફેથફુલ ડોગ વેન હી સ્ટોપ એટ ગોપાલ જ્વેલર્સ. રામસિંહ 070 એ પ્રેમ ચોપરાની પાછળ પાછળ જાણે કે એક વિશ્વાસુ કૂતરાની જેમ ચાલવા લાગ્યો. એ વેન હી સ્ટોપ્ડ એટ ગોપાલ જ્વેલર્સ અને એ લોકો ગોપાલ જ્વેલર્સ પાસે અટક્યા. થ્રુ ધ ગ્લાસ વિન્ડો હી સો આ જનરસ ડિસ્પ્લે ઓફ ગોલ્ડ ઓર્નામેન્ટ્સ. તેને કાચની બારીમાંથી ત્યાં ગોઠવેલા ગોલ્ડ ઓર્નામેન્ટ્સ સોનાના ઘરેણાઓ જોયા. ક્વિકલી પ્રેમ ચોપરા ડિસએપિયર એરાઉન્ડ ધ કોર્નર એન્ડ સ્પોક ઇન ટુ ધ રિમોટ કંટ્રોલ સોફ્ટલી એન્ડ ક્લિયરલી. અને પ્રેમ ચોપરા ઝડપથી છે
એ ડિસએપિયર અરાઉન્ડ ધ કોર્નર, બાજુના એક ખૂણાની અંદર પોતે અદ્રશ્ય થઈ જાય છે અથવા તો સંતાઈ જાય છે. એન્ડ અને રિમોટ કંટ્રોલની અંદર એ સોફ્ટલી અને ક્લિયરલી સ્પષ્ટ અને ધીમેથી એને આદેશ આપે છે, પિક અપ આ નેકલેસ, નેકલેસ મીન્સ હાર, એન્ડ હાઈડ. એક નેકલેસ લઈ લે, હાર લઈ લે અને છુપાવી દે. સાથે સાથે બીજી સૂચના પણ આપે છે, નો નોઇસ, બહુ શાંતિથી, જરા પણ અવાજ થવો જોઈએ નહીં. સાથે બીજો, હવે ધ્યાન આપો, ઇન્ફોર્મેશન નોટ ટુ બી રિવીલ્ડ. રિવીલ્ડ એટલે દર્શાવવું. આ મેં સૂચના આપી છે એ બહાર પાડવાની નથી, એટલે કે કોઈને દર્શાવવાની નથી. ટોપ સિક્રેટ, અતિ ખાનગી રાખવાનું છે. અધરવાઇઝ આઈ વિલ ડિસ્ફ્યુઝ યોર સિસ્ટમ, ડિફ્યુઝ મીન્સ બંધ કરી દેવું, નહીંતર હું તારી સિસ્ટમ બંધ કરી દઈશ. ઈ થ્રેટેન, થ્રેટેન મીન્સ ધમકી આપવી. રામસિંગ 070 મૂવડ ઇનસાઇડ ધ શોપ, એ દુકાનની અંદર પ્રવેશે છે, ક્લોઝ ટુ કાઉન્ટર, કાઉન્ટર નજીક જાય છે. હિઝ મેટાલિક પામ એક્સટેન્ડેડ ફોરવર્ડ સાઇલેન્ટલી, એના યુ નો રોબોટ છે એ મેટલના બનેલા હોય છે, ધાતુના બનેલા હોય છે, એટલા માટે અહીંયા શબ્દ વાપર્યો છે મેટાલિક પામ. એમનો એક્સટેન્ડ એટલે આગળ વધવો, એ એમનો હાથ છે એ ધીમેથી આગળ વધે છે. એન્ડ આ નેકલેસ વેન્ટ ઇન ટુ ધ સ્ટોરેજ યુનિટ વિધાઉટ અ ક્લિંક ઓર આ જિંગલ. સ્ટોરેજ યુનિટ, રોબોટની અંદર એક એવો પ્રોગ્રામ હતો જ્યાં એ બધી વસ્તુ સંગ્રહી શકે, રાખી શકે, તો એ જરા પણ અવાજ કર્યા કરે, જિંગલ, રણકાર કર્યા વગર એ પેલો હાર છે એના સ્ટોરેજની, સ્ટોરેજ યુનિટની અંદર અદ્રશ્ય થઈ જાય છે. નો બડી ટુક નોટિસ, કોઈ આ બાબતની ધ્યાન, કોઈના ધ્યાનમાં આ બાબત આવતી નથી. ઓકે ફ્રેન્ડ્સ, ઇન ધ નેક્સ્ટ પાર્ટ વી લર્ન અગેઇન અબાઉટ ધ હ્યુમન રોબોટ.